હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ઝેબ્રા કેક, જેને માર્બલ કેક પણ કહેવામાં આવે છે. આ કેક બનાવવી ખૂબ જ સરળ છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. અંદરથી પણ આ કેક એકદમ સોફ્ટ અને સ્પોન્જી બની છે અને ખૂબ જ સરસ ઝેબ્રાની ડિઝાઇન પણ આવી છે. ખાસ કરીને નાના બાળકોને તો આ ઝેબ્રાની ડિઝાઇનવાળી કેક ખૂબ જ પસંદ આવે છે. આ કેકને આપણે આજે ઓવન અને ઈંડા વગર બનાવશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો ગેસ ઉપર મેં એક મોટી એલ્યુમિનિયમ કડાઈ ગરમ કરવા મૂકી છે. એમાં મેં એક વાયર સ્ટેન્ડ પણ મૂકી દીધું છે. હવે આપણે ગેસની ફ્લેમને ધીમી કરીને એની ઉપર એક બાઉલ ઢાંકી દઈશું, જેની અંદર બિલકુલ પણ હવા બહાર ના આવે એવું આપણે વાસણ ઢાંકવાનું છે અને 10થી 15 મિનિટ માટે આપણે એને ગરમ થવા દઈશું. હવે જે ટીનમાં આપણે કેક બનાવવાની હોય એને પણ આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. કેકનું ખીરું બનાવવા પહેલાં જ આપણે બધી તૈયારી કરી લેવાની છે. હવે આપણે ગોળ કાપેલું બટર પેપર મૂકીશું અને એને પણ તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. જો તમારી પાસે બટર પેપર ના હોય તો તમે તેલથી ગ્રીસ કર્યા પછી થોડોક મેદો ભભરાવી દેશો તો પણ ચાલશે. મેદો ભભરાવીને જે વધારાનો મેદો હોય એને તમારે ખંખેરીને બહાર કાઢી લેવાનો છે. હવે કેકનું ખીરું બનાવવા માટે એક બાઉલમાં આપણે 3/4 કપ એટલે કે પોણો કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. ગ્રામમાં જોશો તો 90 ગ્રામ જેટલી દળેલી ખાંડ છે અને જે 250 ml વાળા મેઝરિંગ કપ આવે છે એનો જ યુઝ કર્યો છે મેં બધી વસ્તુ માપવા માટે. 1/3 કપ એટલે કે 75 ગ્રામ જેટલું આપણે મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. બધું જ મેઝરમેન્ટ જો તમે પરફેક્ટલી ફોલો કરશો તો તમારી કેક એકદમ સરસ બનશે. અને બધી જ વસ્તુ આપણે અહીંયા રૂમ ટેમ્પરેચરની જ લેવાની છે, ઠંડી કે ગરમ નથી લેવાની. હવે આપણે એમાં 1/4 કપ એટલે કે 45 ગ્રામ જેટલું તેલ ઉમેરીશું. અહીંયા મેં સનફ્લાવર તેલનો યુઝ કર્યો છે, જેમાં કોઈ જ ફ્લેવર ના હોય એવું તેલ આપણે લેવાનું છે. 1 ચમચી જેટલું આપણે એમાં વેનીલા એસેન્સ ઉમેરીશું. જો તમારી પાસે વેનીલા એસેન્સ ના હોય તો તમે ચોકલેટ એસેન્સ પણ નાખી શકો છો, કાં તો બંને મિક્સ કરીને પણ નાખી શકો છો. હવે આપણે બધી જ વસ્તુને વિસ્કરની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ મિક્સ થઈને આ મિશ્રણ એકદમ સ્મૂથ થઈ ગયું છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે. તો હવે એની અંદર આપણે 1/2 કપ જેટલો મેદો ઉમેરવાનો છે, જે ગ્રામમાં 160 ગ્રામ છે. 1 કપ મેદો ગ્રામમાં 135 ગ્રામ થાય છે અને 1/4 કપ મેદો ગ્રામમાં 33 ગ્રામ થાય છે. ટોટલ 168 ગ્રામ મેદો થાય છે, પણ 1/2 કપ મેદો મેં આપ્યો છે તો 160 ગ્રામ થયો છે. મેદો આપણે બરાબર ચાળ્યા પછી જ ઉમેરવાનો છે. અડધી ચમચી આપણે બેકિંગ પાવડર ઉમેરીશું. અહીંયા મેં વિકીફીલ્ડનો બેકિંગ પાવડર યુઝ કર્યો છે, જે તમને માર્કેટમાં સરળતાથી મળી જશે. 1/8 ટીસ્પૂન એટલે કે 2 થી 3 નાની ચપટી જેટલો આપણે બેકિંગ સોડા ઉમેરીશું. બેકિંગ સોડા જે ખાવાનો સોડા આવે છે એ અહીંયા મેં બ્લુબર્ડનો લીધો છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. મેદો મેં અહીંયા પહેલેથી જ ચાળીને કપમાં ભરીને માપ્યો છે, નહીં તો તમે આ બાઉલની ઉપર પણ મોટો ગરણો મૂકીને મેદો ચાળી લેશો તો પણ ચાલશે, પણ ચાળ્યા વગરનો મેદો નથી લેવાનો. હવે આની અંદર આપણે જરૂર મુજબનું દૂધ ઉમેરવાનું છે અને પોરિંગ કન્સિસ્ટન્સીનું થોડુંક ઢીલું ખીરું બનાવવાનું છે. અહીંયા મેં 1/3 કપ જેટલું રૂમ ટેમ્પરેચરનું દૂધ લીધું છે, એમાંથી અત્યારે મેં અડધું જ દૂધ ઉમેર્યું છે. એકવાર આપણે મિક્સ કરીને જોઈ લઈએ. ખીરું એકદમ પતલું નથી કરવાનું, નહીં તો કેક ફૂલ્યા પછી બેસી જશે. તો બરાબર મિક્સ કર્યા પછી બાકીનું બધું જ દૂધ મેં એડ કરી દીધું છે. ટોટલ 1/3 કપ દૂધ નાખી દીધું છે. ફરીથી મિક્સ કરીને જોઈ લઈએ. જો ગાઢું લાગશે તો આપણે બીજું દૂધ ઉમેરીશું. તો હજી પણ મને બેટર થોડુંક ગાઢું લાગે છે, કારણ કે એકદમ ધીરે ધીરે નીચે પડે છે. તો 1/4 કપ દૂધ અહીંયા મેં બીજું લીધું છે, એમાંથી અડધું જ દૂધ મેં ઉમેર્યું છે. એકવાર આપણે મિક્સ કરીને જોઈ લઈએ. હવે આપણને બાકીનું દૂધ ઉમેરવાની જરૂર નહીં પડે. તો આપણી જે કેકની બેટરની કન્સિસ્ટન્સી છે એકદમ પરફેક્ટ છે, બાકીનું દૂધ ઉમેરવાની જરૂર નથી. આ રીતે નીચે પાડીને જોઈએ તો ફટાફટ એક ધારમાં પડવું જોઈએ. હવે મેં 2 એક સમાન કાચના બાઉલ લીધા છે અને જે કેકનું ખીરું આપણે બનાવ્યું છે એને આપણે બંને બાઉલની અંદર એક સમાન ભાગમાં વહેંચી લેવાનું છે. એક ખીરુંને આપણે પ્લેન રાખીશું અને બીજાને આપણે કોકો પાવડર ઉમેરીને ચોકલેટવાળું બનાવશું. અહીંયા મેં જે દાળ કાઢવાનો મોટો લેડલ આવે છે એનો યુઝ કર્યો છે. એની મદદથી આપણે બંને બાઉલની અંદર એક સમાન ભાગમાં ખીરુંને વહેંચી લેવાનું છે. હવે આપણે આ ખીરુંને પ્લેન રાખીશું અને બીજાની અંદર આપણે 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલસ્પૂન જેટલો કોકો પાવડર ઉમેરીશું. કોકો પાવડરને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આપણે કોકો પાવડર ઉમેર્યું છે તો ખીરું થોડુંક ગાઢું પણ થઈ જશે, તો એની અંદર આપણે માપીને 1/2 ટેબલસ્પૂન જેટલું દૂધ ઉમેરી દઈશું. તો અહીંયા મેં માપીને 1/2 ટેબલસ્પૂન દૂધ લીધું છે, એ આપણે બરાબર મિક્સ કરી લઈએ.
ખીરું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. આપણું ચોકલેટ ફ્લેવરનું ખીરું બનીને તૈયાર છે. હવે જે આપણે કેકનું ટીન ગ્રીસ કરીને રાખ્યું હતું એની અંદર આપણે જે વ્હાઇટ પ્લેન ખીરું બનાવ્યું હતું એ સેન્ટરમાં 1 ચમચી જેટલું મૂકીશું અને થોડુંક આપણે આ રીતે એને ફેલાવી લઈશું. હવે વ્હાઇટ ખીરુંની ઉપર આપણે સેમ એક જ સાઇઝની ચમચીથી 1 ચમચી જેટલું ચોકલેટવાળું ખીરું ઉમેરવાનું છે. એને પણ આપણે સેમ એ જ રીતે સહેજ ફેલાવી લઈશું. સેમ આ જ રીતે આપણે ફરીથી વ્હાઇટ ખીરું મૂકીશું અને વ્હાઇટ ખીરુંની ઉપર આપણે ચોકલેટવાળું ખીરું મૂકીશું. જ્યાં સુધી બંને ખીરું ખતમ ના થઈ જાય બાઉલમાં ત્યાં સુધી આપણે છેલ્લે સુધી આ પ્રોસેસ કરતું રહેવાનું છે. જેમ જેમ તમે આ પ્રોસેસ કરતા જશો ડિઝાઇન એકદમ જોઈન્ટ થઈ રહ્યો હોય એવું તમને દેખાશે, પણ તમારે ટેન્શન લેવાની જરૂર નથી. ખૂબ જ સરસ ઝેબ્રા કેક બનશે. તો જે રીતે તમે આગળ વધતા જાઓ એ રીતે તમારે ટીનને ઉઠાવીને આ રીતે થોડુંક ટેપ કરી લેવાનું છે. એક જ સાઇઝની ચમચીનો આપણે યુઝ કરવાનો છે બંને ખીરું ફેલાવતી વખતે, એ વાતનું ધ્યાન રાખવું. હવે આપણે એક ટૂથપીક લઈશું. એની મદદથી આપણે બહારથી લઈને અંદરની તરફ સેન્ટરમાં એક લાઇન ખેંચીશું આ રીતે અને આંગળીની મદદથી એને લૂછી લઈશું. ફરીથી આપણે સામેની સાઈડ બહારથી લઈને અંદરની બાજુ એક લાઇન ખેંચીશું. ટોટલ આપણે આ રીતે 8 લાઇન ખેંચવાની છે. જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ જ રીતે લાઇન ખેંચવાની છે. દરેક વાર લાઇન ખેંચવા પહેલાં તમારે ટૂથપીકને કપડાં કે ટિશ્યુની મદદથી કે હાથથી લૂછી લેવાનું છે. તો હવે આપણે અંદરથી લઈને બહારની બાજુ લાઇન ખેંચીશું. તો જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે લાઇન ખેંચવાની છે. તો ખૂબ જ સરસ આપણી ફ્લાવરની ડિઝાઇન બની જશે. અંદરથી બહારની સાઈડ પણ આપણે ટોટલ 8 લાઇન ખેંચવાની છે, એટલે ટોટલ મળીને આપણે 16 લાઇન ખેંચવાની છે. તો આ આપણી ફ્લાવરની ડિઝાઇન બની ગઈ છે. હવે આપણે કેક ટીને પ્રીહીટ કરેલી કડાઈમાં મૂકી દઈશું અને એની ઉપર આપણે વાસણ ઢાંકીને 40 મિનિટ ધીમા તાપે એને બેક થવા દઈશું. ટોટલ 40 મિનિટ પછી આપણે બાઉલને કપડાની મદદથી સાવધાનીથી ઉઠાવી લઈશું, કારણ કે આ બાઉલ ખૂબ જ ગરમ હોય છે. કેક આપણી એકદમ સરસ બેક થઈ ગઈ છે. 35 મિનિટ પછી મેં ટૂથપીકથી એને ચેક કરી હતી તો સહેજ કાચી હતી, એટલે 5 મિનિટ પછી આપણે ફરીથી એને ચેક કરીએ છીએ. તો તમે જોઈ શકો છો ટૂથપીક એકદમ ક્લીન બહાર આવી છે. ટોટલ મને 40 મિનિટ લાગી છે. તો હવે આપણે આને બહાર કાઢીને ઠંડુ થવા દઈએ. કેક સહેજ ઠંડી થઈ જાય એટલે આપણે મોટા ચપ્પુની મદદથી આ રીતે એની સાઈડ જે છે એને અલગ કરી લેવાની છે, જેથી કેક એકદમ સરળતાથી અનમોલ્ડ થઈ જાય. હવે આપણે આના ઉપર એક પ્લેટ મૂકીશું અને પ્લેટની સાથે જ મોલ્ડને આ રીતે ઊંધું કરી લઈશું અને સહેજ હળવા હાથે આ રીતે થપથપાવશું તો કેક આપણી આરામથી બહાર નીકળી જશે. તમે જોઈ શકો છો ખૂબ જ સોફ્ટ કેક બની છે. બટર પેપર જે છે મોલ્ડમાં જ ચોંટેલું રહી ગયું છે. તો કેકને હું તમને સાઈડ પરથી પણ બતાવું છું કે કેટલી સરસ ડિઝાઇન બની છે. તો આ કેકને આપણે હવે કટ કરીને પણ જોઈ લઈએ. એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી કેક બની છે. તમે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ઘરમાં દરેકને ખૂબ જ પસંદ આવશે. તમે જોઈ શકો છો ઝેબ્રાની ડિઝાઇન પણ ખૂબ જ સરસ બની છે અને પાછળથી પણ કેકની એકદમ સરસ બેક થઈ છે, પરફેક્ટ બેક થઈ છે. તમે આ કેકને ફ્રીજમાં મૂકીને 1 દિવસ માટે રાખી શકો છો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અને મારો આ જ વિડીયો તમારે હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.